સ્ટેજ ઉપર પહોંચવા પાછળનું મેઇન કારણ તો એ છે કે અમારા જે ફાધર છે જેને 35 યર્સ પહેલાં કંપની ચાલુ કરી હતી ત્યારે એ એક એજન્ડાથી માર્કેટમાં આવ્યા હતા કે કસ્ટમરની જે ક્વોલિટી અને કસ્ટમરનું સેટિસ્ફેક્શન એ કોઈ દિવસ તમારે નહીં છોડવાનું. જો એ તમે છોડશો તો તમે કોઈ દિવસ માર્કેટમાં એક્સપાન્શન લેવલે નહીં પહોંચો કે માર્કેટમાં તમારી બ્રાન્ડ નહીં થાય. આજે એ દિવસથી અમે પહેલેથી અત્યાર સુધી એ વસ્તુ પકડી રાખી છે અને ગ્રુપનું અમારું એ ટાર્ગેટ છે કે ભાઈ આપણે આગળ વધવું છે પણ આ કન્સેપ્ટ નથી છોડવો. એ માટે થઈને અમારા કસ્ટમર છે એ 35 વર્ષ પહેલાં બી જે હતા અત્યારે પણ એ છે ને એમાં એક્સપાન્સ થયું છે. તો એ કસ્ટમરના કારણે અને અમારા ગ્રુપના કારણે અને અમારી ટીમના કારણે વર્તમાનમાં ઉત્પાદનમાં મારા IoT ક્રેન્સનું મેન્યુફેક્ચરિંગ છે. અમે મોટી હેવી ક્રેન્સ બનાવીએ છીએ, સાથે સાથે અમે લાર્જ સીલિંગ ફેન જે એ નવો કન્સેપ્ટ છે મોટા બિગ એરિયાઝની અંદર જે નંબર ઓફ ક્વોન્ટિટી ફેન લગાવવા પડે એની જગ્યાએ એક જ ફેન લો સ્પીડમાં ચાલે અને મોટું વોલ્યુમ કવર કરે એ કન્સેપ્ટ અમે 5 યર્સ પહેલાં ઇન્ડિયામાં લાવ્યા હતા. જે ટેકનોલોજી નેધરલેન્ડથી અમે લાવ્યા હતા અને હાલમાં એનું માર્કેટ બહુ સારું છે અને એ પ્રોડક્ટથી ઘણો બધો પાવર સેવિંગ પણ થાય છે અને લો કોસ્ટની અંદર મોટા એરિયાઝની અંદર લો કોસ્ટની અંદર એર વોલ્યુમનું સર્ક્યુલેશન અને પીપલ્સનું સેટિસ્ફેક્શન જે ગરમીમાં પણ કામ કરવાનું એ ઇમ્પોર્ટન્ટ છે. એનામાં અમારા કંપનીની સિસ્ટમ એવી છે કે એમ્પ્લોયરમાં હેડથી માંડીને બોટમ સુધી બધા અમે સિમિલર છીએ. અમારી કંપનીનો એ કન્સેપ્ટ છે કે નાનું મોટું કોઈ નથી અને એ જે ટીમ છે જે મારું અત્યારે ટોટલ સ્ટાફ છે એમાં 80-90% એ મારા ફાધરના ટાઈમથી અત્યાર સુધી કન્ટિન્યુ છે અને એ જ મારો મેઇન મહત્ત્વનું કારણ છે કે અમે લોકો આ લેવલે પહોંચ્યા છે. અને હવે આવશે સ્ટેજ ઉપર CEO ઓફ MG એન્જિનિયર્સ શ્રી વિજયભાઈ રાઠોડ. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટમાં દેશમાં એક ઉભરતું નામ એટલે MG એન્જિનિયર્સ.